વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી ફરી ગુજરાતની બે દિવસીય મુલાકાતે છે. વડાપ્રધાન મોદીનો આ વખતનો ગુજરાત પ્રવાસ અનેક રીતે મહત્વનો છે. પીએમની ગુજરાત મુલાકાત ન માત્ર સૌરાષ્ટ્ર માટે પરંતુ સમગ્ર રાજ્ય માટે ફાયદાકારક સાબિત થવાની છે. બે દિવસના પ્રવાસ દરમિયાન વડાપ્રધાન મોદી ગુજરાતને કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપશે. સરકારના તમામ પ્રધાનો સાથે મહત્વપૂર્ણ બેઠક કરશે. 2024ના ચૂંટણી જંગમાં તૈયાર રહેવા હાકલ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે હીરાસર એરપોર્ટની સાથે સાથે સૌની યોજના લિંક 3નું પણ લોકાર્પણ છે તે કરવાનું છે. મારી સાથે ખેડૂત આગેવાન અને ધારાસભ્ય જયેશભાઈ રાદડીએ. જયેશભાઈ, શું કહેશો, આજનો કાર્યક્રમ કેટલો મહત્વનો? પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ આજે રાજકોટના મહેમાન બનવા માટે જઈ રહ્યા છે. આજનો દિવસ, આજનો કાર્યક્રમ રાજકોટ માટે આજે મહત્વપૂર્ણ દિવસ સાબિત થવાનો છે, કારણ કે હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટનું લોકાર્પણ, સાથે સાથે વર્ષોથી સૌરાષ્ટ્રના ખેડૂતો જે પાણી માટે રાહ જોતા હતા, સૌની યોજના. જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સૌની યોજનાની એને શરૂઆત કરી હતી અને એમના હાથે જ આજે જ્યારે દેશના પ્રધાનમંત્રી છે ત્યારે લોકાર્પણ થયું છે. અને હું માનું છું કે સૌરાષ્ટ્રના ખેડૂતોને વીજળી અને પાણી જો વ્યવસ્થિત સમયસર અને ખેતર સુધી મળી તો સૌરાષ્ટ્રના ખેડૂતો તાકાતવાળા ખેડૂતો છે અને ગમે એવી પરિસ્થિતિમાં પણ ધાન્ય પેદા કરવાની કેપેસિટી ધરાવે છે. એટલે આવનારા દિવસોમાં હું માનું છું કે સૌની યોજનાના કામ પૂર્ણ થતાં દરેક ડેમની કનેક્ટિવિટી થઈ છે નર્મદાના લિંક સાથે અને આવનારા દિવસોમાં 100% ખેડૂતોને એનો ફાયદો મળશે. સૌની યોજનાથી અત્યાર સુધી કેટલો ફાયદો થયો છે? સૌની યોજનાથી અનેકવિધ સૌરાષ્ટ્રમાં એનો ફાયદો થયો છે. નર્મદા ડેમનું, નર્મદાનું પાણી એક તો પીવા માટે સૌરાષ્ટ્રના છેવાડાના જિલ્લાઓ સુધી પહોંચાડવામાં પણ રાજ્ય સરકારને સફળતા મળી છે અને સાથે સાથે વધારાનું વહી જતું જે પાણી હતું કે જે ઓવરફ્લો થાય એ દરિયામાં જતું હતું એને પણ ડાયવર્ટ કરી અને સૌની યોજના મારફત સૌરાષ્ટ્રના 115થી વધારે ડેમો અને નાના તળાવો ભરવા માટેની યોજના હતી અને આ યોજના હવે અંત તરફ છે. એટલે ખૂબ મોટો બેનિફિટ આજે હું માનું છું કે મારો જ મત વિસ્તાર એમાં ફોફળ ડેમ આવતો હોય, ભાદર આવતો હોય, છાપરવાડી કે જે માત્ર વરસાદ આધારિત હતા, ચોમાસાની અંદર જે પાણી આવતો થાય આજે ગમે એવી પરિસ્થિતિમાં એની લિંક ત્યાં ડેમ સુધી પહોંચી ગઈ છે. એટલે એવું કદાચ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એવા દુષ્કાળના દિવસો ન આવે પણ એવી પરિસ્થિતિમાં પણ ડેમોને ભરવા માટેની આ યોજના એ સૌરાષ્ટ્ર માટે અને ખાસ કરી ખેડૂતો માટે આશીર્વાદરૂપ સમય. પણ ખેડૂતો માટે સૌની યોજના છે તે ખૂબ જ આશીર્વાદરૂપ છે અને જ્યારે વરસાદ ન આવે તેમ છતાં ખેડૂતો હોય કે પીવાના પાણીની સમસ્યા છે તે સૌની યોજનાના કારણે રહેતી નથી. અલગ અલગ યોજનાઓ છે જે સૌની યોજનાની અલગ અલગ લિંક તૈયાર કરવામાં આવી છે તે જરૂરથી લોકો માટે, ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક છે. કેમેરા પર્સન હિમાંશુ મકવાણા સાથે મોહિત ભટ્ટ, TV9 રાજકોટ.